મારા બાપ ભીમાનો ઉજળો વ્યવહાર જગતની માલિકા મારા દાદા નારાયણ વિશ્રામની દેવી એ મારી કુડા ભસુની માં વિહળી મારી માં હગદરી મિઠડો મેરા મનની મરિમાનિયાના વ્યવહારની મારા દાદા ભીમાના વ્યવહારની મારા બાપ ભીમાના વ્યવહારની જગતની માલિકા કેવી બોલી કે મારા વાણિયા તારી વસ્તુને કહેજો મારા વાણિયા તારી વસ્તુને કહેજે મારી નારાયણ વૈષ્ણવની દેવી જગતના તારી વસ્તુનો પાછળ જઈને અને 12 ભાગવાની તારી વસ્તુને ખપાઈ પાછળ તેરી મને નારાયણ વૈષ્ણવની દેવી મને વિહળી મને હદરી ને એક કોઈ માંગે મારી નારાયણ બની મુંડા બની મરી ગયા હરા પાણી રમનારી મરી દેવી મરી માવી હરી મારા દાદા ભીમાના વ્યવહારની મરી માવી હરી હદરી
કરી જીગામાં પર દાદા ભીમલામાં વ્યવહાર કીધો ને અર્જુન બરોબર લાવ્યો પરી હાકડી આ કદાની દેવી બની હતી અબબુમિયા યલમુનની બાગી રૂપની પરાના વસનાની આસુ બલી હાસુ બલી હાકડી રોડાની દેવી બની મહાબતરી ભગતરી પણ નાચો જહમુરિયા કુળની અંદર ક્યાં જંબુસર અને જંબુસરની જેલની માલિકા મારા દાદા નાયને વૈષ્ણવને પૂરેલા આબમાં અણીને ધરતીમાં કોઈ ધણી નથી જંબુસરની જેલની માલિકા પોકાર કર્યો મારી વિહળીને મારી હકીકતને મારી ગેલડીને જહમુરિયા કુળની માલિકા પૂજાવું હશે ને એ મારો 12 બીજનો ધણી મારો હિન્દુઓ પીર ગયો હાથમાં ભમરિયું ભાલું લઈ લીલુલા ઘોડને અસવાર બની અને મારા દાદા નારાયણ જહમતની વારે આવી મારા દાદા નારાયણ વિશ્રામની વારે આવ્યો મારો હિન્દુઓ પીરો કે હાલો મારી વસ્તી બેહી જાઓ અને રથની માલિકા બેહાડી અને માદેપરા મુજના કોટની માલિકા રથનો ઉતાર્યો યરનું જાનારા માતી યરનું જાનારા માતી તારા હાથમાં છે તીર ને ધારી ₹111 આપી અને મારા રામાપીરનો યલો ગૌરવે છે વાણીઓને વાણિયા જેની જાત્રાએ જતા હતા અને જાત્રા કરવા જતા વચમાં 16 લૂંટાર આવી અને વાણિયાનો ધરતી મસ્તક અલગ કરી નાખ્યું અને તેની વાણિયાની જે પત્ની હતી ને એ રણવગડાની માલિકા પોકાર કરે પણ કે એ હેલો મારો સાંભળો
કોઈ તારી વસ્તીની મારી પાસે કોઈ તારે દુખ્યો ટપોરો મારે ને મારા હિંદવા પીર ગંશે મારા હિંદવા પીર તને દાદા જહના બોલીએ શ્રી હિંદવા પીર દાદા વિહોજમાં હવે અમારે ગોવિંદ બાપા ભુવા એ ઘડીક મારું માપી લો અહીંયા કારણ કે ના તો લાખો રૂપિયા ભાગી ને દીના મામા તો આ દેવી કાલ પાછી જમવા ન ઉતર્યો આ જેનું સોગડિયું આજે ની વેલા એની વખત મારા બાપ કીકલા વનવાસી ની દેવી બાપ કાલે લાખો રૂપિયા ભાગો ને કોઈ આ પુતળીના દર્શન ન થાય
જ્યારે આજ મારા ગોવિંદ બાપાની વસ્તી આ જગ્યામાં મારા ગોવિંદ બાપાનો માળો છે. પોતાના 4 દીકરા દેપલાની જગ્યામાં છે. એના બસડાનો માળો હતો. એની હુંડ એટલે કેની વસ્તી કહેવાય. પણ બાપ કરમે લખ્યા કીર્તન સઠીના સુખને હુનર કરી 1000 આખીરા નામ. ચાર ભાઈઓની માલિકમાંથી અમારે રમેશભાઈ સ્વર્ગવાસ. કારણ કે લાગ્યો તમે બધા સમજો છો. આપણા દેવી પૂજક સમાજની અંદર ગોવિંદ બાપા કોને લવલસી ન હોય દેવી. આગળ મને વાત કરી મને ગોવિંદ બાપાએ કે વિનુભાઈ આ 28મી જાતર છે. હું મારી દેવીને જમાડી અને પછી કાલ વિયો જાઉં ને કોઈ મને એનો ઓળખતો નથી. એનો મને ઓળખતો નથી. જો કે બાપ અડસઠ જાત્રા અહીંયા પૂરી થાય. આપણી 68 જાત્રા આપણી દેવીએ પૂરી થાય. કદાચ તમે કાશી જાઓ, મથુરા જાઓ, ગંગામાં નાવા જાઓ, પણ હોનાના આઈટમ તો આ દેવી કરી દે છે. અને ઈ માળાની માલિકમાંથી જ્યારે અમારા રમેશભાઈ બોલા માણસ થોડી થોડી લવલસી દેવીની હશે. મારા રમેશભાઈ ને આય મારા સોલંકી કુળના હવજ બાપ તારી દેવી અત્યારે જલબંધુ જમવા ઉતરી છે. રમેશભાઈ તે કીધું તું ને કે જેથી મારી દેવી જમવા ઉતરશે ને તેથી મને રમેશને ટકોરો મારજો. તેથી હું રમેશો બોલી એ મારા ભાઈઓ મારા માવતર પણ કેવટની માલિકા કીધું છે કે ભાઈ મને ભવ હારીએ બેટી મરે ને દશ જાય. નાનપણમાં જેના માવતર મરે ને એને સોઈ ને સુધાવા. આ પહોળા તો જો
આ બસડા જોવો જેથી આ દેપલાની જગ્યા મેલી અને જેથી વિદાય લીધી હશે છે આ પહુડાની માત્ર હું બની હશે જેથી પોતાના ભાઈઓ તો રોતા હતા પોતાના બસડા તો રોતા હતા મારી નાક રોતી હતી પણ આ દેપલા ગામના ઝાડવા રોતા હતા મારી નાક કે નાનપણમાં જેને માવતરની સાયા ગુમાવી છે ભાઈ એને ખબર છે કે બાપ કોણ છે જેને નાનપણમાં માવતરની સાયા ગુમાવી છે એને ખબર છે તું તો મારો સોલંકી કુળનો સુરવીર કહેવાય તને ટપોરો થોડો ભરાય પણ આવો ને મારા રમેશ ભાઈ સુરવીર તમે આવો પધારો મારા સુરવીર પધારો તારી દેવીની વેળા તારી દેવીની વખત તારી પાસે દુઃખ પડ્યું છે મારા રમેશભાઈ તારી પાસે વેળા પડી દુઃખ પડ્યું છે તારી મારા સોલંકી કુળના સુરવીર
પણ તૂટી મારી કલેજાની જોને કોરું રે એનો હાથો મળે રે જોને ક્યાંય મારા રમેશમાં પણ ક્યાં રોકાણો એ દીદી ક્યાં રોકાણો મારા રમેશભાઈ સુરવીર દીદી સુરવીર હોય ને ક્યાં તારા બસડા ક્યાં તારી બાયુ ક્યાં તારા ભાઈઓ બસડા મેલી દીદાયની બાયુ મેલી દીદા મારા ભાઈ રમેશજી બસડા મેલી દીદા અત્યારે તારી દેવી જમવા ઉતરી છે ને તારી અસુર ગતિ ગાવી પડે મારા રમેશભાઈ. પણ મારા સુરવીર હોય ને ક્યાં તારા બસડા ક્યાં તારી બાયુ ક્યાં તારા ભાઈઓ બસડા મેલી દીધા બાયુ મેલી દીધા મારા ભાઈ રમેશજી બસડા મેલી દીધા. આ
નાના બસવાની સતર સાયા ગુમાવીને તમે વિયા ગયા ને એ એવો ઘેરો એવો ડગલો ને ઘેરી સાયલો બાપ પછી વાહેથી તમે કહો કે અમારું બાકી રહી ગયું એમ નહીં તારી જીવની અસર કરતી હોય ને ઓલા માંગણા ગણે તને ક્યાં બરસીનો આ લાગ્યો છે મારી નાક વધુતા તારી દેવી વધુતા વાત કરવી પડે પાગળિયું હોય એની પસાર અને એમાં આટિયાલી નહીં ઘોડા નહીં જો નહીં આમાં નિરખી જોઉં છું કે આમાં મારો માંગડો નથી આમાં મારો સોલંકી કુળનો હાવજ મારો રમેશભાઈ નથી બાપ ક્યાં રોકાલો બાપ વનલા તારી જોગવલા
અને એના બસડા એના ભક્તિઓ બધા ભાવથી બધા દર્શન કરી લો. કારણ કે નાનપણમાં જેને સતર સાયા ગુમાવી છે જેમણે પોતાની માવતરની સાયા ગુમાવી ભાઈ અત્યારે તમે સૂર્ય થઈ ગયા રમેશભાઈ બાપ તારા બસરાની સતર સાયા ગુમાવી માવતરની સતર સાયા ગુમાવી અને તે દેવલોકમાં વાસ કર્યો ને પણ સુરવી
તને સુરવીર બોલાનો ભલે સોલંકી કુળનો જોડી સુરવીર
આ વેદના જેને થઈ હોય ને એને ખબર હોય દિલીપભાઈ આ વેદના જેને થઈ હોય ને એને ખબર હોય કેવત ની અંદર કીધું છે જોશી બાપા કે કાકાની પીડા કોણ ઓળખી કે પાટો બાંધનાર હોય ને પીડાની ખબર ન હોય કે કાકાની વેદના કેટલી થાય છે માવતરની સુંદર સણિયા ગુમાવી બે પાંચ દી સુખ હોય ને માયા વધી જાય ને તેની દેવી નો સાંભળે સુખમાં સાંભળે નાઈટર સાહેબી દુઃખમાં સાંભળે માને બાપ પણ ખનખન વેલા પડે ને તેની દુઃખમાં દેવી સાંભળે ખનખન વેલા પડે આબમાં ને ધરતીમાં કોઈ ધણી નો થાય ને તમે જોયું ને એટલી બધી નાચ આ જગ્યામાં જોયું ને એની લવલસી કેટલી જો કે મિત્રો બરાબર છે જેટલી લવલસી હોય તો જીવતા આ પુતળીના દર્શન થઈ જાય ને તો આપણો બેડો પાર થઈ જાય ના જો 68 ની જાત્રા એ દેવીએ પૂરી આપણી થઈ જાય નકર ગોવિંદ બાપા તમે ગામો ગામ શેરો શેર રખડી છે આ કોઈ મોટે હારું નગરવાની વાત નથી પણ આપણા સમાજની પાસે રૂપિયાના કોથળા ભર્યા છે ને એના પુતળીના દર્શન નથી થતા એને આ પુતળીના દર્શન નથી થતા અને માયાની ભૂખ નથી અને ગરીબીની ભૂખ છે ભાઈ આની હામી ગરીબી રાખો આ દેપલાની પેઢી માથે મારા બાપ જહાઈએ ગરીબી રાખી છે મારા દાદા જહાના નામે 52 ગજનો વાવટો મારા બાપ કિકલા વનવાસીની દેવી આ જગ્યામાં સરાયો 107 વર્ષની ઉંમરમાં એને ઓછું શું લાગ્યું તમે જોવો છો પણ કરે મેં લખ્યા કીર્તન સતીના સુકેની હુનર કરો આઝાદ આ કીરા આવે ભાઈ જગતમાં તમે દેવી પાસે માંગો ને દેવી ઈ કરી દે મારી નાયને દેવીએ હું નથી કરી દીધું ભાઈ બાપ કદાચ હવા હો ભાઈઓ પૂછતા હોય તો ભલે અને ચાર ભાઈઓ પૂછતા હોય તો ભલે પણ પાસે આંગળીઓ હરખી ન હોય એમાં તમને ખબર પડે ને પાસે આંગળીઓ હરખી ન હોય કોઈ રૂપિયા વાળો હોય કોઈ ગરીબ હોય પણ નાજો ગરીબને જોઈને જકારો ન દેવાય હોય આ દેવી રહીને જકારે વહી જાય તેથી કારણ કે થોડોક સમય રોશે વલોન લાહડાની જૂની જગ્યા આ વલોનિયા પરિવારની વલોન લાહડા વલોન લાહડાની જગ્યા માટે જેની હવા હો ગોત્રીયા દેવી પૂજવા આવવા
તઈ દિલીપભાઈ એક આનો બે આના ત્રણ આના પાંચ આના એવા આને હવા હો ગોત્રિયા દેવીની જાતર કરવા ઉભા થયા તઈ હાથ આના મારા દાદા કીકાના ભાગ લે આવ્યા કરવેરો દેવીનો પણ ભાઈઓની મારી પાસે બધાય હરખા ન હોય એક ગોત્રીઓ ઉભો થઈને કીધું કે ભાઈઓ આપણે દેવી પૂજી એનો વાંધો નથી પણ આજથી 5 વર્ષ પહેલા આપણે જાતર કરી ત્યારે ઓલા કેટલાય એક આનો આપણી દેવીનો ભાગલો નથી ભર્યો જો આજ તને પૈસા નો આપે ને તો એને જકારો દે અને કાઢી મૂકવો છે મારા રૂગાના રામ એક મારા રૂગાના રામ એક દી મારી હકતની મારી ખોડિયા મારી સાવની મારા રૂગાના રામજી સાઠ વર્ષની દાદાની ઉંમર છે મારા બાપ ટીકાની કે જાઓ ભાઈઓ ટીકા દાદાને અહીંયા દેવીના મઢે લઈ આવો અને મારા બાપ ટીકાને મઢે લાવ્યા માથાની મારી પર પાઘડી બાંધી હતી ને એ પાઘડી ઉતારી દેવીને પગે લાગી ગયા મારો બાપ ટીકો કે ભાઈઓ હું છે કે દાદા આપણે દેવી પૂજ્યું છે કે બાપ ઈ તો અહો ભાગ્ય કહેવાય આપણી દેવીના દર્શન થાય તાકે એમ નહીં હાથા દાદા એકલી તમારા ભાગલાની માલિક આવે છે દેવી પૂજવામાં લાવો પૈસા લાવો કે બાપ હું કેટલો ગરીબ છું મારી પાસે રૂપિયા નથી મારે નથી ભૂવો થવું નથી પડિયાર થવું નથી મારે વાણીઓ થવું પણ મને મારી દેવીના મને પગે તો લાગવા જો મને ભૂવો પડિયાર ક્યાંય નથી થવું પણ મને મારી દેવીના દર્શન તો કરવા જો ગોત્રીયા તેથી એક ગોત્રીઓ ઊભો થઈ શું કીધું કે આ દેવી છે રૂપિયાની દેવી છે આ દેવી રહી ને આ રૂપિયાની દેવી છે દળ દળયા હુડા પડી ગયા અગ્નિ દળ દળયા હુડા પડી ગયા અગ્નિ મારા બાપ ભીમલા ઠાકરી રહી मेरी हाल कुआरी मेरी हदनी મને કીકલાને વનવાસી બનાવો છો ને તારે મને ગોત્રીયા મને જકારો દેવરાવો છો હાજી ગાડીએ હવ બે એકદી મરી લાગ જબ બાદલ ગાડીએ કોઈ બે મારા બાપ કીકલા પૈસાનું બળ લાકડીનું બળ ગોત્રીયા પાસે કે રૂપિયા હોય તો દેવી પૂજાય નકર જકારો મારી તગડી મૂકી પણ જ્યાં ગોત્રીયા જકારો આપ્યો ને કે ભાઈ હું તમને બાજે નહીં પોગું મારી પાસે નથી માયા નથી લાકડીનું બળ અમારી દેવીના ઓલામાં કાઈ કરવેરો આવતો હોય ને મારો થોડો હિસ્સો આવતો હોય ને તો મને આપી દો ઠીકલો લઈને વનવાસી બની જાઉં મારી દેવીનો ભાગલો મારા બાપા
સહલાઈ દેવી મારા બાપા કિકલા વનવાસી દેવી મારી હદતડી મારી ખોડિયાર મારી ધોળી મની ધોળી જમીનનો વર્ષો પહેલાનો કટકો પડ્યો છે આ કોઈ મોઢે હારું કરવાની વાત નથી પણ તમારી પાસે લાખો રૂપિયાની સંપત્તિ હોય ને તેથી આ ખાવા નહીં માંગે પરેશભાઈ અને દાંતે ફોડવા દાણો ન હોય ને ઘરમાં બીજા ટકનું અનાજ ન હોય ને ગામમાં જાવ તો કોઈ માંગી ન આપે ને તેથી આ ખાવા માંગે દીના મામા આ દેવી એકવાર સપનો લઈને ભીખ મગાવે આ ભીખ મગાવે અને દેવી હાટુ એકવાર બજારમાં વેસાવું પણ પડે ઈ નક્કી રાખજો દેવી હાટુ બજારમાં વેસાવું પડે નાખ્યો જેમ હરિશ્ચંદ્ર તારામતી એક સત્સના કારણે બજારમાં વેસાવા ને એમ દેવી હાટુ બજારમાં વેસાવું પડે આની ભક્તિ અઘરી છે ભાઈ આ એમના ભક્તિ નથી થતી પણ થોડી જમીનનો કટકો ફાડી મારા બાપ કાકાને આપી દીધો આસમાં લઈ લીધો પાગલ પગે યદી હાલી નીકળી દેવી જગ્યાઓ મેલી મારા બાપ કીકલે યદી જા દેવીનો મઢડો મેલો દેવીની જગ્યા મેલી ને એક એકમાં શ્રાવણ બીજીમાં ભાદરવો ત્રણ દિવસ મારા બાપ કીકલાએ મોઢામાં અન્નનો દાણો ન મેલ્યો દેવીની સામે લાગણ નાખ્યું તું રૂપિયા વાળાની બની ગઈ એક દિન મારી હદતડી મારી ખોડિયાર મને કીકલા ને યદી મને વનનો વનવાસી બનાવી દીધો મારા બાપ ભીમના ઠાકરિયા નવારી માં તું રૂપિયા વાળાની બની ગઈ ને હું કીકલો ગરીબ તને હારો ન લાગ્યો તારી જગ્યામાં હું શેઠથી પગે લાગતો તો મને પગે નો લાગવા દીધો તારી વસ્તી પાસે મને જકારો દેવને પણ અંગ્રેજી બાવલ અને અંગ્રેજી બાવલ એક ધોળી જમણીને વિહામો આપ્યો અને બેઠા બેઠા રુદન કરે છે દેવીના નામમાં દેવીના નામનું રુદન દેવીની લાજની यदि भाइयों ये भाव मेलो हगाए हजमत मेली दीदी मरा बापा जहलाना व्यवहारी माँ उस आप निश्चय धरती पर क्या जाऊँ हालात टपोरा मारा तो तुम्हारी हाकरिया टेनानी देवी मारी हजरती मारी खोडियार मारी सावट आवी ઊભી રહી ગઈ ખમા મારા કિકલા વનવાસી તું વનવાસી બન્યો ને મારી હાથે મારી હજરતી હાથે વનવાસી બની જો પણ આ ધોળી જમણી રહી ને ધોળી જમણીનો પૂજા મોક મને કિકલો એક છે ને અને એક ના જો 81 ગામડા નો બાંધી દઉં ને તું તો કિકલાના ભાગ લેવું આવી નો આવી કેવો
મારો કીકલો એક છે મને દોરી જમની નવારની મને કીકલાને વનવાસી બનાવી દીધો મારા બાપ ભીમલા ઠાકરિયા નવારની દેવી મારા દાદા જહરાના વ્યવહારની દેવી લઈ લે મારી ધોળી જમણી લઈ લે આ તો માનકી ઘોડીના વાદની દેવી હોય લઈ લે મારા કેટલા આ ધોળી જમણીનો કરકો લઈ લે અને 500 પાઘડી નો બનાવી દઉં ને 500 પાઘડીનો એક બીજો નાયક નો બનાવી દઉં ને તો કીકલાની દેવીને ખાતું ખોટું થઈ જાય મારી ના પાંચ વર્ષની ઉંમર દેવીને નથી ઓળખતા એ તો વાંધો છે હસુ મળી હસુ મનહકડી ખોડિયારને ઓળખી લેજો આયદી મારા બાપ જહરાના વ્યવહારની અશે મારી પણ કુદડી ગોણે વલામણ તો તારે કરવી પડશે કીધું છે ને કે કડવા લીમડાના પાન જેવી વસ્તી થઈ જાય તો ખમા તો તારે છેલ્લે કેવું પડશે મારા દાદા જહલાના વ્યવહારની દેવી મારી હગતડી ખોડિયા જો કીકા દાદાની વેલા વાળી હાલતા હાલતા ગોદડીના ધોળા આવ્યા મારો બાપ કીકલો એવા અમારે પીપીડિયા પરિવારના ભુવા દાદાને કહી આવી રહ્યો ઘડી 5 મિનિટ બાકી રહી ગયા છે ખારીથી પધારે અમારે ભુવા દાદા આ ખાલી 5 મિનિટ લઈ આવો અહીંયા 5 મિનિટ આવો દાદા અહીંયા આવ્યો મારી માં યકલડી દગાવડી મારી ભરૂચના કોઠાની દેવી મારી ભરૂચી બાર હાટા વેગડા જાતની દેવી મારી વાણવટી શિકોતર બધી માણસ જેવી બધી જાતિની હો એ મારી યકલડિયા મલકની દેવી મારી માં યકલડી દગાવડી મારા દાદા બિજલની દેવી
મરી યકલિયા મલગની દીદી મરી માં યકલડી દગાવડી મરી જલમલિયા પાવાના વેલાગી મારા દાદા કાલવા બીજલાના ઘોડની તારી ભગવાનના મારી રમણાઈ હજારો વર્ષ વ્યા ગયા સપનનો કાળ પડેલો દિલીપભાઈ આખો સપનનો કાળ મારા દાદા બીજલની દેવીએ વિતાર્યો મારી નાઈટનો એક દિવસ નહીં કે મારો કાનવો બીજલો વાપ કરે અને બગોદરાના માલની માલપા જો રોજ ખાંડીઓ નો ખાવ ને મારા બીજલાના મખે તો મને એકલની તકાવડી મને ખોટું લાગે મને કેજે મળી મારા દાદા બીજલની દેવી કયલે દેખવા દેતી મારી બગોદરાના માલની રમણાઈ મારી માય કલની તકાવડી આપણે આવો મારી નાઈટને કાલ ઉતરાયો મારા દાદા કાનવા બીજલાના હંગોરની દેવી મારી યકલની કહેવાય અને જગતની માલિકા જો કે મિત્રો જમણા દેવી દેવી કરતા જેના હાથમાં ગયા હોય ને આઈ મારા બાપ કાનવાની દેવી આઈ મારી દેવી ખોડિયા મારી પાવાની દેવી દિલીપભાઈ
દેવી હાથું ભગવો ભેખ પહેરવો પડે. ભીડભીડિયા કુળમાં બીજલ દાદા, ગોરાવા કુળમાં કાલવા દાદા. પણ વનની વાલીમાં એકલ ઝાડવું હોય ને, એ ઝાડવાને ઓછ ન હોય ને તો ઝાડવું રોકવું હોય. બાપ તેથી મારો બાપ કાનવો કહી છે શાલી શાલી વરવ વ્યાજા ગોબાની જગ્યામાં તમારા બાપ જાદવના વ્યવહારે. મારા બાપ કાનવાની દેવી, મારી દેવી મને જવાબ કેમ નો આપે? મેં આવા હું કર્મ કર્યા છે? પણ જેમણે પેલાના વડવાનો દેવીની બંદગી કરતા, પણ પેલાની માવું હતી ને આપણી, પેલાની આપણી માવું હતી. એક કુળમાં તમે જોવો, ગોરાહવા કુળમાં મીણા મનોહર થઈ ગયા, જાહલિયા કુળમાં મારી માં લોણકી થઈ ગયા, કટોણિયા કુળમાં જોવો તો મારી માં મીંઢડી થઈ ગયા, વાઘેલિયા કુળમાં જોવો ને તો મારી માં પોતી થઈ ગયા. શું લાગ્યો દુઃખ નહીં પડ્યા હોય? અમુક અમુક દેવીનો ઇતિહાસ ગાઈ ને અહીંયા ભરાઈ જાય હો. અને મારા બાપ કાનવાના ઘરેથી મારી માં મીના મનોહર 12 વર્ષ અખંડ દીવડો મારી ખોડિયાનો મારી પાવાની દીવડો માલે. मेरी पावानी मेरी पावानी मेरी माँ मारा दादा कानवाना भगवा देखनी देवी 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 मीना मनोहर भगती देवी देवी. વર્ષનો સમય પૂરો થવા આવ્યો અને બરોબર સાંજના 8 વાગ્યાનો સમય તો આવા મઢ ભરતા બાદરાના રાણાનો ટાટાનો મઢ ઉગમના બારનો મઢડો મારી માં મીણા મનોહર જઈ અને અખંડ દીવડો જ્યાં પેટાયો ને તા તો આંખની માલી પાસે આહુડા પડી ગયા. मरी मीना मनोहर की भक्ति बार बार जड़ू लागी મને એવું લાગે છે, મને મીના મનોહર ને એમ થાય છે કે મારી દેવી આંધળી બની ગઈ અને કાને હાબળથી બંધ થઈ ગઈ, બેરી થઈ ગઈ લાગે. એક કરમ તો બતાય, બાર બાર વરાઈ વનની વનખડીમાં મારો કાનવો રખડે છે. તને દુખિયો ટકોરો મરાય નહીં
મરી રાણી મગલ લાવે લાગી મરી મીરા મનોહર શું મને ખોડિયા મને પાવાની દેવી મને ટપોરો મારો છો 4 વાગ્યાનો મગલ બને અને ગોરસની જગ્યામાં મારા કાનવાનો ભગવો ભેગ ઉતારી અને 4 વાગ્યાના સમયે મારા કાનવાના એકની કપાલના સાંસા જો કંકુના સાંસા નો જમુને તો મને કાનવાની દેવી મને ખોટું લાગે મને ના ખોટું ऐसे माने हसना हताई मिया गया भोबाई गया माई ये पगला पजाया मर बाप कानवाई શેતરવા ઉભી પાતી ઉડા કુવામાં ઉતારી વરદના વાડતી મારા બાપ કાનવાઈ મારી તું એક તો કે તું રાફો હુકમ બની ગઈ તું રાફડો બની ગઈ હું કામ બની ગઈ ગોબાની જગ્યામાં રવા દે મારા બાપ કાનવાની દેવી બની ખોડિયા મારી નાચની દેવી જમવા ઉતરી છે પણ ખોટા બોલી નો થતી ખોટું બોલતી નહીં હો મારી પાવાની ક્ષેત્રી તો નહીં ને ક્ષેત્રી તો નહીં ને મને રવાદે યગદી નાચો 2-5 વર્ષ નહીં પણ તરી વર્ષના રાફડો બની ગઈ છે હે ગોબાની જગ્યામાં તરી વર્ષના રાફડો બની ગઈ છે અને કદી અહીંયા વાર્તા માંડી ને કે કોઈ મારો જાદવ કોઈ મારો કાનવો થઈ અને મારી ખોડિયાની હામો આવે અને જો મીણિયા મોતીડાની ભાત ન પડી દઉં તેથી મને કાનુની વાઈને ખોડિયાની ખોટું લાગવાની ના હા
ક્યારેક તો હામું જોવું પડે ને પછી ક્યારેક તો હામું જોવું પડે મારા બાપ કાનવાની દેવી એવા હસડા દિલીપભાઈ વિયા ગયા છે ગોપાની જગ્યામાં મારા ઠાકરસિંહ મામા મારા પ્રાગજી મામા સંદરલાલ મિત્રો દેવીથી ભાગેડું ન બનાવ્યું દેવીથી ભાગેડું ન બનાય બાપ 40 વર્ષ 50 વર્ષ 100 વર્ષ પણ દેવીએ જવું પડે એની સિવાય આપણો ઉદ્ધાર નથી આપણા દેવી પૂજકની કહેવત છે દીનામાં કે હાંડિયો મરે ને તો એકવાર મારવાડ સામે નજર કરે ભાઈ મરતા એ આપણે દેવી પૂજક છે ને મરીને ત્યાં સુધી દેવીની આળો લસના હોય આપણા આત્માની વાતમાં તો એ શું કીધું છે દિલીપભાઈ એક ઘડી મને ઝુલનાની ગાવી ઘડી રમો તો એક ઘડીક તો રમો એ નવલક પૂતલીનો સોનારવો નવલક પૂતલીનો સોનારવો માડી નવલક ભાઈ અમારે વાલમાલ દિનમમાં બે રમો શૂટિંગ આવી જાય એક ઘડીક રમો નવલક પૂતલીનો સોનારવો માડી નવલક પૂતલીનો સોનારવો આપો
એવા ભજને તોરણ માયા તારી કરુણા હોય બા એવા ભજને તોરણ માયા તારી કરુણા હોય બા મારા રાજા કી કાજી